તો આજે તારીખ 5 નવેમ્બર 2025 અને સવારના 7:05 હું પાલનપુર જવા માટે નીકળી ગયો છું। અહીંયા સાણંદથી પાલનપુર જવા માટે સાણંદથી પાલનપુર થાય છે 140 કિલોમીટર અને હું પાલનપુર જતો તો રસ્તામાં હું ચેખલા ગામેથી નીકળતો હતો ત્યારે મેં જોયું કે રસ્તામાં બહુ જબરદસ્ત ઘાટ ધુમ્મસના કારણે રસ્તા ઉપર એટલું બધું વિઝિબિલિટી હતી નહીં અને અત્યારે સવારના 7:05 જો કે આ ખેતરોની વચ્ચે કેટલું ઘાટ ધુમ્મસ થઈ રહ્યું છે અને એની વચ્ચે જ આપણને સૂર્ય દેવતા નીકળી ગયા છે। સવારના 7:05 દેખાયા છે સૂર્ય દેવતા ને હું જઈ રહ્યો છું પાલનપુર જવા માટે નીકળી ગયો છું આ મારા બાઇક પર। બનાવી રહ્યો છું અહીંયા નર્મદા કેનાલ પર આવીને હજુ નવો વિડીયો બનાવતો હોય એટલે એટલો બધો કોન્ફિડન્સ ના હોય, કેમેરા સામે બોલવું એક કોન્ફિડન્સની વાત છે, પણ અહીંયા નર્મદા કેનાલ પર આવીને જોયું તો અહીંયા બહુ બધા લોકો પક્ષીઓને દાણા નાખવા અને પક્ષીઓને ખવડાવવા માટે આવી રહ્યા હતા। જો આ રીતે અહીંયા નર્મદા કેનાલ પર જાળી પણ લગાવેલી છે, કોઈ પહેલી સાઈડ પડી ના જાય એના માટે, કોઈ જાનહાનિ ના થાય એના માટે। અને હજુ પણ સવારની જેમ 7 વાગ્યાની જેમ હજુ પણ 8:30 થયા પણ તો પણ ગાઢ ધુમ્મસ છે અને રસ્તો પણ એટલો ખરાબ હતો કે હું સાણંદથી અહીંયા નર્મદા કેનાલ લગભગ આઈ થિંક થાય છે 30 કિલોમીટર, પણ રસ્તો ખરાબ હોવાના કારણે 1 કલાક ઉપર જેવું થઈ ગયું। You know I can change your life. First class, alright. Put you on a one-way flight. I can get you here tonight. You know I can change your life. First class, alright. Put you on a one-way flight. I can get you here tonight. You know I can change your life. First class, alright. Put you on a one-way flight. I can get you here tonight. You know I can change your life. First class, alright. Put you on a one-way flight. પાલનપુર જવા માટે અહીંયા કડી કેનાલ પર થોડીવાર, નર્મદા કેનાલ પર થોડીવાર બેસીને આરામ કરીને હવે આપણે તો જવાનું છે પાલનપુર। પાલનપુર હજુ બી અહીંયાથી થાય છે 110-120 કિલોમીટર જેટલું થાય છે। જોઈએ છે હવે આગળનો રસ્તો, ધીમે ધીમે પહોંચી જઈશું પાલનપુર। અહીંયાથી હવે આ કડી કેનાલને બાય બાય કહેવાનો સમય આવી ગયો છે। चलो तो निकलिए पालनपुर जवा माटे। You know I can change your life. First class, alright. Put you on a one-way flight. I can get you here tonight. You know I can change your life. First class, alright. Put you on